વેલકમ ટુ પ્રાપ્તિસ કિચન। આજે હું તમારી સાથે જૂનામાં જૂના કફને હટાવવા માટેનો એક દેશી ઉપાય લઈ આવી છું। તો કફને હટાવવા માટે હવે આપણે સિરપનો સહારો નહીં લેવો પડે। તેના માટે આપણે એક પાણી તૈયાર કરીશું। આ પાણી બનાવવા માટે સર્વપ્રથમ આપણે એક તપેલીમાં 1 ગ્લાસ જેટલું પાણી એડ કરી લઈશું અને આ પાણીને આપણે લો ટુ મીડિયમ ફ્લેમ પર થોડું એવું ઉકાળી લઈશું। પાણી થોડું એવું ઉકળી જાય ત્યારબાદ આપણે તેમાં અડધા નાગરવેલ પાનનું પત્તું છે, જેને મેં આ રીતે 2 થી 3 ટુકડામાં કટ કરી લીધું છે, તેને આપણે એ પાણીમાં એડ કરી દઈશું। ત્યારબાદ 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર છે, તેને પણ એડ કરી લઈએ। હળદર પાવડર એડ થાય ત્યારબાદ 1/4 ટીસ્પૂન જેટલું સિંધાલું નમક છે, તેને પણ આ પાણીમાં એડ કરી દઈએ અને હવે આ પાણીને લો ટુ મીડિયમ ફ્લેમ પર ઉકળવા દઈશું। આ પાણી 1 ગ્લાસનું 1/4 ગ્લાસ જેટલું થઈ જાય ત્યાં સુધી આપણે આ પાણીને ઉકાળવાનું છે લો ટુ મીડિયમ ફ્લેમ પર। તો જોઈ શકો છો પાણી ઉકળવા લાગ્યું છે। હજુ આપણે 1/4 કપ જેટલું આ પાણી કરવાનું છે, એટલા માટે હજુ આપણે લો ટુ મીડિયમ ફ્લેમ પર આ પાણીને ઉકળવા દઈશું। આ પાણી તમે 2 થી 12 વર્ષના બાળકોને આપી શકો છો અને હવે સિરપનો સહારો લેવો તેના કરતાં આ રીતે આપણે ઘરે દેશી ઉપાય કરીને છાતીમાં જામેલો કફ છે તેને ફટાફટ આ પાણીથી દૂર કરીએ। તો અહીં જોઈ શકો છો 1/4 કપ જેટલું પાણી થઈ ગયું છે। આપણે આ પાણી દિવસમાં 3 વાર બાળકોને દેવાનું છે, ફક્ત 1 ચમચી, 1 ચમચી સવારે, 1 ચમચી બપોરે અને 1 ચમચી રાત્રે સૂતી વખતે। તો હવે સિરપનો સહારો છોડો અને બાળકોની છાતીમાં જામેલા કફને આ રીતે દેશી નુસ્ખાથી દૂર કરો। જો આવા જ હોમ રેમેડીઝ અને ઇન્સ્ટન્ટ રેસિપીના વિડીયો જોઈતા હોય તો મારી ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને મારા ડેઇલી વિડીયોની નોટિફિકેશન્સ મળતી રહે। આવા જ અનોખા રેસિપીના વિડીયો સાથે ફરી મળીશું। બાય બાય।